આપણે વલ્ભી વિદ્યાસ્થાન, વલ્ભી વિદ્યાપીઠ એ વિશેનો અભ્યાસ શરૂ છે. એની અંદર તમે જોયું કે ઈસુની જે ઈસુ ખ્રિસ્તની જે ચોથી સદી છે, બરાબર છે, ચોથી સદીની અંદર આપણે જોઈએ કે ચોથી સદીની અંદર એ ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી છે એ થઈ ગયા, અને તે વલ્ભી વિદ્યાપીઠ છે ત્યાં રહેતા હતા. અને ત્યાર પછી ખ્રિસ્તીની ચોથી સદીમાં જ એ કોણ થઈ ગયું? બૌદ્ધ ધર્મના આચાર્યો સ્થિરમતી અને ગુણમતી થઈ ગયા. તે ઉપરાંત સુપ્રસિદ્ધ બૌદ્ધ ધર્મના આચાર્ય સ્થિરમતી અને ગુણમતી થઈ ગયા. ત્યાર પછી જૈન ધર્મના આચાર્ય શ્રી મલ્લવાદીસુરી થઈ ગયા, અને તે પણ વલ્ભી વિદ્યાપીઠ છે ત્યાં જ અભ્યાસ કરતા હતા. અને તે ઉપરાંત આપણે પરિચય મેળવ્યો કે તે સમયે પ્રવેશ પરીક્ષા પણ હતી, અને પ્રવેશ પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થાય તેમને જ ત્યાં અભ્યાસ માટે પ્રવેશ મળતો હતો. અને ત્યાર પછી આપણે પરિચય મેળવ્યો કે ખ્રિસ્તીની પાંચમી સદીની અંદર, કે જ્યારે ખ્રિસ્તીની પાંચમી સદી હતી ત્યારે પણ આ વલ્ભી વિદ્યાપીઠ જે શહેર છે તે ખરેખર મૈત્રક રાજાઓની રાજધાની હતું. અને મૈત્રક રાજાઓની વ્યવસ્થા એવી હતી કે જ્યારે વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યારે કોઈ પણ વિષયની અંદર એ અમુક ટોપિક પસંદ કરવામાં આવે એ પ્રમાણે એને, હવે આપણે વાત કરતા હતા કે ઈસુ ખ્રિસ્તની જે પાંચમી સદી છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીની અંદર જે વલ્ભી વિદ્યાપીઠ છે એ ખૂબ જ પ્રચલિત હતી. કારણ કે તે સમયે મૈત્રક રાજાઓનું શાસન હતું, અને એમની વ્યવસ્થા હતી કે જે અધ્યયન પૂર્ણ કરે છે વિદ્યાર્થીઓ, અધ્યયન પૂર્ણ થાય ત્યાર પછી એમની વચ્ચે શાસ્ત્રાર્થ થતો હતો, એટલે કે વાદવિવાદ છે એ થતો હતો, અને ત્યાર પછી મત મતાંતરોનું ખંડન મંડન થયા પછી જે વિદ્યાર્થીઓ એમાં વિજયી થાય એ લોકોને પારિતોષિક એટલે ઇનામ સ્વરૂપે છે એ જમીન આપવામાં આવતી હતી. અને ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હતા કે જેઓ વધારે ચર્ચા સભાની અંદર પ્રથમ દ્વિતીય ક્રમે એવા હોય એવા વિદ્યાર્થીઓના નામ પણ આ વિદ્યાલયનું જે બારણું છે, જે દ્વાર છે, ત્યાં કોતરાતા હતા એમના નામ. ત્યાર પછી આપણે વાત કરવાની છે કે ખ્રિસ્ત પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દામ ભગવત મહાવીરસ્ય જન્મ અભવત. ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ એટલે ખ્રિસ્તીની જે પાંચમી સદી છે એ પહેલાંની વાત છે કે ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ, ઈસુ ખ્રિસ્તની પહેલાં, પ્રાયઃ એટલે ઘણું કરીને એ અવ્યય છે, ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દામ ભગવત મહાવીરસ્ય જન્મ અભવત. ખ્રિસ્તીની, ઈસુ ખ્રિસ્તની પહેલાં ઘણું કરીને પાંચમી શતાબ્દીમાં ભગવાન મહાવીરનો જન્મ થયો હતો. ખાસ યાદ રાખજો, ઈસુ ખ્રિસ્તની જે સદી શરૂ થઈ તે પહેલાંની પાંચમી સદીની વાત કરવામાં આવી છે, કે ઈસુ ખ્રિસ્તની પહેલાં ઘણું કરીને પાંચમી શતાબ્દીમાં ભગવાન મહાવીરનો જન્મ થયો હતો. તસ્મિન કાલે ભવતા મહાવીરેણ યહ ઉપદેશ પ્રદત્તઃ સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. શું કહે છે અહીંયા? તસ્મિન કાલે એટલે તે સમયે ભગવતા મહાવીરેણ યહ, તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ પ્રદત્ત એટલે આપ્યો, તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો તે ઉપદેશ સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે, તે આગમ નામે પ્રસિદ્ધ છે. મહાવીર સ્વામી છે જેનું વધારે માનતા હોય, એને ખ્યાલ હોય કે એમનો જે ધર્મગ્રંથ છે એનું આગમ નામ છે, એટલે મહાવીર સ્વામીએ તે પાંચમી સદીની અંદર જે કંઈ ઉપદેશ આપ્યો એ બધો જ ઉપદેશ આગમ નામનો જે ગ્રંથ છે તેમાં સંગ્રહાયેલો છે. ત્યાર પછી કહે છે, અયમ આગમ વર્ષ પંચશતમ યાવત મૌખિક પરંપરાયામ સુરક્ષિત આસીત. કે છે અયમ એટલે આ, આગમ એટલે આગમ
वर्ष पंचशतम। शतम शब्द नो अर्थ शू थाय सो, अने पंच एटले 500 वर्ष सुधी मौखिक परंपरायाम, मौखिक परंपरा थी सुरक्षित आसीत, सुरक्षित थयो। आ आगम नामनो ग्रंथ छे ते 500 वर्ष सुधी मौखिक परंपरा थी सुरक्षित थयो। तमने ख्याल छे के पहेलाना समय में घणु बधु एवुं ज्ञान हतुं, ઘણા બધા એવા ગ્રંથો છે કે જે ખરેખર મૌખિક પરંપરા, એટલે શિક્ષક સમજાવે ને વિદ્યાર્થીઓ યાદ રાખી લે, લખવાનું હોતું નથી, એ રીતના મૌખિક પરંપરાથી આ ગ્રંથ જે છે એમાં જે કંઈ માહિતી આપેલી, જે ઉપદેશ આપેલા, એ બધું જ સંગ્રહાયેલું રહ્યું। પરંતુ હવે શું થાય છે જુઓ, કે એવમ હિ શ્રૂયતે યત ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દામ નાગાર્જુન નામના પ્રસિદ્ધસ્ય વિદુષ અધ્યક્ષતાયામ એકા જૈન સાધુનામ સમિતિ મિલિતા। શું કે છે આની અંદર? હવે એવમ હિ શ્રૂયતે, એટલે હિ એટલે ખરેખર, એવમ એટલે જ, શ્રૂયતે એ ખરેખર એવું સંભળાય જ છે, યત એટલે કે ખરેખર એવું જ સંભળાય છે કે ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દામ, કે ખ્રિસ્તીની, ઈસુ ખ્રિસ્તની ત્રીજી સદીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધસ્ય, નાગાર્જુન નામના પ્રસિદ્ધ એવા વિદુષઃ, વિદુષઃનો અર્થ થાય છે વિદ્વાન, કે ખરેખર ઈસુ ખ્રિસ્તની ત્રીજી શતાબ્દીમાં, પહેલાં પાંચમી આવી પણ કઈ પાંચમી ગણવાની છે તમારે, ઈસુ ખ્રિસ્ત થઈ ગયા એ પહેલાંની પાંચમી સદીની વાત છે અહીંયા, બરાબર? એટલે હવે ઈસુ ખ્રિસ્ત થયા ત્યાર પછી ત્રીજી સદીની અંદર, કે એવું સંભળાય જ છે કે ખ્રિસ્તીની ત્રીજી શતાબ્દીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદુષહનો અર્થ થાય વિદ્વાન, વિદ્વાન અધ્યક્ષતાયામ, વિદ્વાનની અધ્યક્ષતામાં એકા જૈન સાધુનામ સમિતિ મિલિતા, એક જૈન સાધુઓની સમિતિ મળી, કે ખરેખર એવું સંભળાય છે કે ખ્રિસ્તીની ત્રીજી શતાબ્દીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં એક જૈન સાધુઓની સમિતિ મળી। ત્યાર પછી કહે છે અસ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવ અભવત। અસ્યામ કે આમાં આગમ ગ્રંથાનામ, આગમ નામનો ગ્રંથ છે તેના લેખનસ્ય, લખવાની, લખવાનો પ્રસ્તાવ અભવત, પ્રસ્તાવ થયો। અસ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવ અભવત, એટલે આ જે સભા મળી એમાં આગમ ગ્રંથનું લેખન કાર્ય કરવું એવો પ્રસ્તાવ થયો। અત્ર લેખબદ્ધા વાણી વલ્ભી વાચના નામના પ્રસિદ્ધા જાતા। શું કહે છે? કે આ લેખનબદ્ધ થયેલી જે વાણી છે એને વલ્ભી વાચના નામે એ પ્રસિદ્ધ થઈ। અત્ર એટલે અહીં લેખનબદ્ધ થયેલી વાણી વલ્ભી વાચના નામે પ્રસિદ્ધ થઈ। વેકમાર્કમાં તમને પ્રશ્ન પૂછે તો યાદ રાખવાનું કે વલ્ભી વાચના નામે પ્રસિદ્ધ કઈ વાણી થઈ, તો શું લખવાનું? અહીંયા આગમ ગ્રંથ જે લખવાનું કાર્ય થયું એ વાણી છે છે એ વલ્ભી વાચના નામે પ્રસિદ્ધ થઈ। ત્યાર પછી આપણે જોઈએ છીએ ફરીવાર પેરેગ્રાફ છે એનું અનુવાદ છે, જોઈ લઈએ। ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દામ ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત। તો ખ્રિસ્તીની, ઈસુ ખ્રિસ્તની પૂર્વે ઘણું કરીને પાંચમી સદીમાં ભગવાન મહાવીરનો જન્મ થયો। ત્યાર પછી કહે છે કે તસ્મિન કાલે ભગવતા મહાવીરસ્ય, મહાવીર ભગવાન મહાવીરેણ યહ ઉપદેશ પ્રદત્ત સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે। કે તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો તે આગમ નામે જાણીતો છે। ત્યાર પછી કહે છે અયમ આગમ
વર્ષ પંચશતમ નો અર્થ થાય છે 500 વર્ષ. અયમ આગમઃ વર્ષ પંચશતમ યાવત મૌખિક પરંપરાયામ સુરક્ષિતઃ આસીત, કે આ આગમ નામનો જે ગ્રંથ છે તે 500 વર્ષ સુધી મૌખિક પરંપરામાં સુરક્ષિત હતો. ત્યાર પછી કહે છે કે એવમ હી શ્રુયતે યત ગ્રંથસ યત ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દામ નાગાર્જુન નામના પ્રસિદ્ધસ્ય વિદુષઃ અધ્યક્ષતાયામ એકા જૈન સાધુનામ સમિતિ મિલિતા. કે એવું સંભળાય છે કે ઈસુ ખ્રિસ્તના ત્રીજા સૈકામાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં જૈન સાધુઓની એક સભા મળી હતી. ત્યાર પછી કહે છે કે અસ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત, એમાં આગમ ગ્રંથોનું લેખન કરવું એવો પ્રસ્તાવ કરવામાં આવ્યો હતો. અત્ર લેખબદ્ધા વાણી વલ્ભીવાચના નામના પ્રસિદ્ધા જ હતા. અહીં લખાણથી બદ્ધ થયેલી વાણી વલ્ભીવાચના નામે વિખ્યાત થઈ. હવે તમને એવો પ્રશ્ન એક માર્કમાં પણ પૂછી શકે કે કોની અધ્યક્ષતામાં જૈન સાધુઓની સમિતિ મળી હતી, તો તમારે લખવાનું કે નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાન થઈ ગયા એમની અધ્યક્ષતામાં. શા માટે મળી હતી? તો આગમ નામનો ગ્રંથ છે એને લેખનબદ્ધ કરવા માટેનો પ્રસ્તાવ મૂકવા માટે થઈને આ સભા છે એ મળી હતી. હવે ત્યાર પછીની છેલ્લી બે લીટી છે આપણે જોઈએ, તો ખ્રિસ્તસ્ય નવમ્યામ શતાબ્દામ વલ્ભીનગરસ્ય વિનાશઃ અભવત. શું કહે છે અહીંયા કે ખ્રિસ્તીની નવમી સદીમાં વલ્ભીનગરનો વિનાશ થયો. બધી સદીઓ યાદ રાખજો ખાસ, કે ખ્રિસ્તીની નવમી સદીમાં વલ્ભીનગરનો વિનાશ થયો. પરંતુ તસ્ય અવશેષાઃ અધ્ય અપિ તસ્ય સમૃદ્ધિમ સૂચયંતી, પરંતુ તેના અવશેષો આજે પણ તેની જાહોજલાલી સૂચવે છે. પરંતુ તેના અવશેષો અધ્ય અપી આજે પણ તસ્ય સમૃદ્ધિમ તેની સમૃદ્ધિ સૂચયંતી સૂચવે છે. સૂચયંતી બરાબર, હં. એવમ ભારતસ્ય પ્રાચીનેશુ વિદ્યાકેન્દ્રેશુ વલ્ભી એકતમમ આસીત. શું કહે છે કે આ રીતે એવમ આ રીતે ભારતસ્ય ભારતની ભારતના પ્રાચીનેશુ વિદ્યાકેન્દ્રેશુ પ્રાચીન વિદ્યાકેન્દ્રોમાં વલ્ભી એકતમમ આસીત, વલ્ભી એક હતું. ઇતિહાસે ચ અધ્ય અપી વર્તતે, અને ઇતિહાસમાં આજે પણ છે. ફરીવાર જોઈ લે છેલ્લી બે લીટી, કે ખ્રિસ્તસ્ય નવમ્યામ શતાબ્દામ વલ્ભીનગરસ્ય વિનાશઃ અભવત, ખ્રિસ્તીની નવમી સદીમાં વલ્ભીનગરનો વિનાશ થયો. પરંતુ તસ્ય અવશેષાઃ અધ્ય અપિ તસ્ય સમૃદ્ધિમ સૂચયંતી, પરંતુ તેના અવશેષો આજે પણ તેની જાહોજલાલી સૂચવે છે. એવમ ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યાકેન્દ્રેશુ વલ્ભી એકતમમ આસીત. પરંતુ અહીંયા વાત કરે છે કે આ રીતે ભારતના પ્રાચીન વિદ્યાકેન્દ્રોમાં વલ્ભી જે છે એક વલ્ભી એક હતું, અને ઇતિહાસમાં પણ ઇતિહાસમાં આજે પણ છે. હવે જો ખાસ યાદ રાખજો, અહીંયા પ્રાચીનેશુ વિદ્યાકેન્દ્રેશુ પ્રશ્ન એવો થાય કે બંનેમાં શું એ શબ્દ આવ્યો. તો જો 10મા ધોરણમાં તમારે વિશેષણ પ્રયોગ આવે છે અને એક્ઝામમાં બોર્ડમાં પૂછાય પણ છે, એટલે ખાસ યાદ રાખવાનું કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ, જે ગુજરાતીમાં તમે વ્યાકરણમાં ભણ્યા છો વિશેષણ, બરાબર, કે વિશેષ્ય કોને કહેવાય, જે સંજ્ઞા હોય એ વિશેષણ, જે સંજ્ઞા હોય તેને તમે વિશેષ્ય કહો છો, અને સંજ્ઞામાં જે વધારો કરતા શબ્દ હોય એને વિશેષણ કહો છો. તો એ શું છે, વિદ્યાકેન્દ્રેશુ, તો વિદ્યાકેન્દ્રોમાં શું છે મુખ્ય, તો પ્રાચીન, અર્વાચીન, પ્રાચીન, તત્કાલીન એ બધા શબ્દો આવે, પણ અહીંયા શું છે વધારો કે પ્રાચીનેશુ, એટલા માટે થઈને
જ્યારે વિશેષણ અને વિશેષ્યનો શબ્દ સંબંધ હોય ત્યારે બંનેમાં વિભક્તિ એક જ સરખી લાગે, યાદ રાખજો. એટલે અહીંયા પ્રાચીન શું, વિદ્યા કેન્દ્રે શું શબ્દ છે. આ રીતે આપણે આ પાઠ છે એ પૂર્ણ કરીએ છીએ. અને હવે આપણે આ પાઠ જે છે એનો સ્વાધ્યાય એ જોઈ લઈએ. તો સ્વાધ્યાયની અંદર જો તમને સરસ મજાની ખાલી જગ્યા 6 આપેલી છે કે અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુતમ. તો પહેલી ખાલી જગ્યા છે કે પ્રાચીન સમયે, હવે જેને સરસ મજાનો લેક્ચર ભર્યો હશે અને વ્યવસ્થિત અનુવાદમાં અને બધે ધ્યાન દીધું હશે એને ખ્યાલ હશે કે પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કહ વિશ્વવિદ્યાલય આસીત. પ્રાચીન સમયે ગુર્જર રાજ્ય, ગુજરાત રાજ્યમાં કીધી છે, નાલંદાય છે, તક્ષશિલાય છે, પણ ગુજરાતમાં નથી. એટલે યાદ રાખવાનું કે પ્રાચીન કાલ સમયે ગુર્જર રાજ્ય કહ વિશ્વવિદ્યાલય આસીત. તો શું આવશે? વલ્લભી વિશ્વવિદ્યાલય. ત્યાર પછી કહે છે ઉપવેદાહા કતિ સંતિ. ઉપવેદો કેટલા છે? તમને સમજાવેલું છે કે કતિ શબ્દ ક્યારે આવે? ગણતરીમાં જવાબ મેળવવાનો હોય ત્યારે. તો અહીંયા ગણતરીમાં જવાબ મેળવવાનો છે. ઉપવેદો કેટલા છે? ઉપવેદાહા કતિ સંતિ. ઉપવેદા કેટલા છે? તો કેટલા ઉપવેદો છે? 4. કયા કયા? જો તમને અહીંયા આપેલું છે એવો પ્રશ્ન પૂછે કે ઉપવેદો કેટલા છે, તો કેટલા ઉપવેદો છે? આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને અર્થવેદાહા, એ 4 ઉપવેદો છે, ખાસ યાદ રાખજો. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે ભાસ્કારાહ સ્કંદ સ્વામી કશ્યામ શતાબ્દામ સજ્જાતઃ. ભાસ્કર જે સ્કંદ સ્વામી છે, બરાબર, ભાસ્કરાચાર્ય જે જેમણે ભાષ્યકાર છે, બરાબર, કે ભાષ્યકાર સ્કંદ સ્વામી કઈ સદીમાં થઈ ગયા? કશ્યામ શતાબ્દામ કઈ સદીમાં થઈ ગયા? તો કઈ સદીમાં થઈ ગયા ભાષ્યકાર સ્કંદ સ્વામી? હં, 4th સદીમાં. તો શું આવશે અહીંયા? ચતુર્થ્યામ. ત્યાર પછી 4, વલ્લભી કેશામ રાજધાની આસીત. વલ્લભી વિદ્યાપીઠ છે તે કેવી, કોની રાજધાની હતી? કેશામ, કેશામ એટલે અર્થ થાય કોની રાજધાની હતી. તો કોની હતી રાજધાની? મૈત્રકાણામ. આપણે પાઠમાં ભણ્યા છીએ મૈત્રકાણામ. ત્યાર પછી 5મી ખાલી જગ્યા છે કે મહાવીરસ્ય ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ વર્તતે. મહાવીરનો ઉપદેશ છે એ કયા નામે પ્રસિદ્ધ છે? તો કયા નામે પ્રસિદ્ધ છે? આગમ. આગમ ગ્રંથ જે છે એની અંદર મહાવીરનો ઉપદેશ છે એ સંગ્રહાયેલો છે. ત્યાર પછી 6, વલ્લભીનગરે મિલિતાયાહા જૈન સાધુનામ સમિતેહે અધ્યક્ષ કહ આસીત. વલ્લભીનગરની અંદર જે સભા મળી હતી જૈન સાધુઓની એની અંદર કોણ અધ્યક્ષ હતું? નાગાર્જુન. ત્યાર પછી એક એક વાક્યમાં પ્રશ્નો તમને પૂછેલા છે કે પ્રાચીન કાલા તો વલ્લભી કસ્ય કેન્દ્રમાં આસીત. પ્રાચીન કાળથી વલ્લભી જે છે એ શેનું કેન્દ્ર હતી? તો શેનું કેન્દ્ર હતી? મહેનત કરો થોડીક. પ્રાચીન કાલા તો વલ્લભી અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમ આસીત. ત્યાર પછી કે વેદાંગાની કતિ સંતિ. વેદાંગાની 6 સંતિ. વેદાંગો કેટલા છે? 6. તો અહીંયા 6 લખવાનું. ત્યાર પછી 3, શ્રી મલ્લવાદી સુરીહી કહ આસીત. શ્રી મલ્લવાદી સુરી છે એ કોણ હતા? તો કોણ હતા? જૈનાચાર્ય. એટલે લખવાનું કે શ્રી મલ્લવાદી સુરીહી જૈનાચાર્ય હ આસીત. ત્યાર પછી પ્રશ્ન છે 4, કે ભગવત મહાવીરસ્ય જન્મ કદા અભવત. ભગવાન મહાવીરનો જન્મ કદા એટલે ક્યારે થયો હતો? ક્યારે થયો હતો? તો ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ 5મ્યામ શતાબ્દામ અભવત. પ્રાયઃ પૂર્વ પ્રાયઃ શબ્દ લખતા નહીં ભૂલવાનું, કારણ કે ખ્રિસ્તીની પહેલાંની 5મી સદીમાં થયો હતો, એટલે ખાસ યાદ રાખજો. ત્યાર પછી કહે છે કે જૈન સાધુનામ સમિતવ કસ્ય લેખનસ્ય પ્રસ્તાવ અભવત. કે જૈન સાધુની સમિતિ જે મળી એમાં કસ્ય લેખનસ્ય શું લખવાનો પ્રસ્તાવ છે એ થયો હતો? તો જૈન સાધુનામ સમિતવ આગમ ગ્રંથાનામ, આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવ અભવત.
હવે ત્યાર પછી તમને ચોમણા પ્રશ્નાર્થ શબ્દો છે એનો વિડીયો તમને મોકલો, એટલે એ બધું યાદ રાખવાનું છે કે રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત, કે જવાબ છે એની નીચે લીટી કરેલી છે એની બદલે તમારે પ્રશ્નાર્થવાચક શબ્દ છે એ મૂકવાનો છે. તો ઋગ્વેદસ્ય ભાષ્યકાર સ્કંદ સ્વામી આસીત, સ્કંદ સ્વામીની બદલે શું મૂકશો તમે? જ્યારે યાદ રાખવાનું કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું નામ માત્ર આપેલું હોય અને એની બદલે તમારે પ્રશ્ન મૂકવાનો હોય તો શું આવે? કહ. કહ શા માટે? કારણ કે પુલ્લિંગવાચક શબ્દ હોય તો કહ, સ્ત્રીલિંગવાચક શબ્દ હોય તો કા. એટલે યાદ રાખવાનું ઋગ્વેદસ્ય ભાષ્યકાર કહ આસીત, તો જવાબ મળશે સ્કંદ સ્વામી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે મહાવીરસ્ય ઉપદેશ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે, તો એની અંદર શું જવાબ આવશે? સ્ય પ્રત્યે લાગેલો હોય તો પ્રશ્નવાચક શબ્દ પણ સ્ય વાળો જ આવે, તો શું છે? મહાવીરસ્ય ઉપદેશ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે, તો અહીંયા જવાબ શું આવશે? કસ્ય. કસ્ય ઉપદેશ એટલે કોનો ઉપદેશ, કોનો ઉપદેશ આગમ નામે પ્રસિદ્ધ છે? તો મહાવીરનો. નોનીનું ના પ્રત્યે લાગે ને એટલે કસ્ય શબ્દ આવે, બરાબર. ત્યાર પછી છે ત્રીજું કે જૈન સાધુ નામ સમિતિ મિલિતા. હવે જૈન સાધુ નામ સમિતિ, અહીંયા શું આવશે? કોની, કોની સમિતિ મળી હતી? તો શું જવાબ, પ્રશ્નવાચક શબ્દ આવશે અહીંયા કેશામ. કેશામ સમિતિ મિલિતા, કેશામ જૈન સાધુ નામ, નામ શબ્દ છે એટલે અહીંયા પ્રશ્નાર્થવાચક શબ્દમાં પણ એમ જ આવે કેશામ. કેશામ સમિતિ મિલિતા, આવું થોડીક ટ્રીક યાદ રાખવાની બધી. ત્યાર પછી કે છે નવમ્યામ શતાબ્દામ વલ્લભીનગરસ્ય વિનાશ અભવત. નવમ્યામ શતાબ્દામ, જો અહીંયા ચોખ્ખી સંખ્યા જ આપેલી છે કે નવમી શતાબ્દીમાં, તો શું આવશે? કદા. કદા વલ્લભીનગરસ્ય વિનાશ અભવત, એટલે ક્યારે વલ્લભીનગરનો વિનાશ થયો હતો? હવે અત્યાર પછી પાંચમું છે કે લેખબદ્ધ ઉપદેશ વલ્લભીવાચના નામના પ્રસિદ્ધ જાત. લેખબદ્ધ થયેલો ઉપદેશ કેન નામના, અહીંયા કેન શબ્દ આવશે, કેન નામના પ્રસિદ્ધ જાત. ત્યાર પછી તમને વચન અનુસાર શબ્દરૂપે હે રિક્ત સ્થાનાની પૂરયત. હવે વિભક્તિનો પ્રયોગ કરવાનો છે અહીંયા. પેલું છે આગમમ છે, કઈ વિભક્તિ આવશે? બીજી વિભક્તિ, બરાબર. આગમમ, આગમૌ, આગમાન. ત્યાર પછી જનપદે, જનપદયોહો, જનપદે શું. કેન્દ્રે, કેન્દ્રયોહો, કેન્દ્રે શું. આ બધું ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી છે સ્મનો પ્રયોગ કરો. સ્મનો પ્રયોગ કઈ રીતે કરશો? જો સ્મનો પ્રયોગ કરો, સાવ સહેલું છે, પરંતુ ક્યારે? કે જ્યારે તમને વર્તમાન કાળના સ્થાન ભૂતકાળના પ્રત્યયો છે એ વ્યવસ્થિત યાદ હોય તો આ કંઈ અઘરું છે નહીં. આમાં શું કરવાનું તમારે? છાત્રાહા યથારુચિ અપઠન. તો છાત્રાહા અને યથારુચિ બંને શબ્દ એમનામ રાખવાના છે, એમાં કાંઈ ફેરફાર કરવાનો નથી. માત્ર અહીંયા અપઠન આપેલું છે, તો અપઠન છે કયું છે? જે છે ત્રીજો પુરુષ બહુવચનનું રૂપ છે, તો એની બદલે તમારે એ હસ્તેન ભૂતકાળ ત્રીજો પુરુષ બહુવચનનું છે, તો તમારે શું કરવાનું છે? કે પરસ્મેપદ, એ પરસ્મેપદનું છે, બરાબર. તો આ તમારે એની બદલે વર્તમાનકાળ પરસ્મેપદ ત્રીજો પુરુષ બહુવચનનું રૂપ લખવાનું છે. તો વર્તમાનકાળ ત્રીજો પુરુષ બહુવચનમાં શું આવે? પરસ્મેપદમાં અંતિ પ્રત્યય આવે, તો અહીંયા શું તમારે લખવાનું? પઠંતી. છાત્રાહા યથારુચિ પઠંતી, સમજાણું. ત્યાર પછી બીજું છે સ્કંદ સ્વામી અત્રેવ અવસત, એમાં પણ પેલા બે શબ્દો એના જ રાખવાના, માત્ર જે પ્રત્યય લાગેલો હોય છેલ્લે એ શબ્દમાં ફેરફાર કરવાનો. અવસત, તો અવસતની બદલે શું કરશો તમે? વસતી સ્મ, કારણ કે આ અવસત જે શબ્દ છે તેમાં પરસ્મેપદ ત્રીજો પુરુષ એકવચન છે એનો પ્રયોગ થયેલો છે, તો આપણે વર્તમાનકાળ પરસ્મેપદ એકવચન, તો શું અમે આવે? તી. ત્યાર પછી રાજા ભૂમિમ અયચ્છત, એમાં રાજા અને ભૂમિ બે શબ્દ એમ નામ રાખવાના, ખાલી અયચ્છત
એમાં પણ તિ આવશે, તો શું આવશે? યચ્છતિ. અને છેલ્લે સ્મ લખવાનું ભૂલવાનું નહીં, કે છાત્રાઃ યથારુચિ પઠંતિ સ્મ. સ્કંદ સ્વામી અત્રેવ વસતિ સ્મ. રાજા ભૂમિમ યચ્છતિ સ્મ. ત્યાર પછી કહે છે કે રેખાંકિતાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. સમાસના પ્રકાર લખવાના છે તમારે, કે વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. વાદસભાયામ, તો એની અંદર કયો સમાસ આવશે? મધ્યમ પદ લોપી સમાસ. શા કારણે? એને કર્મધારય સમાસ પણ આપણે કહીએ છીએ. કર્મધારય સમાસની વ્યાખ્યા છે કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય ત્યારે કર્મધારય સમાસ છે એ બને છે. સભા છે પણ કેવી છે? વાદ વિવાદની સભા છે, એટલે ત્યાં કર્મધારય સમાસ છે એ થાય છે. ત્યાર પછી સ્થિરમતી ગુણમતી એવો શબ્દ તમને આપેલો છે. સ્થિરમતી ગુણમતી, તો એ ઇતરેતર દ્વંદ્વ સમાસ થાય છે, કારણ કે બે નામ છે ભેગા આપેલા છે, દ્વંદ્વ સમાસ છે. ત્યાર પછી પ્રવેશ પરીક્ષા, તો પ્રવેશ માટેની પરીક્ષા, તો ત્યાં ચોથી વિભક્તિ તત્પુરુષ સમાસ છે એ થાય છે. ત્યાર પછી સાતમું તમને આપેલું છે કે વલ્લભી મૈત્રકોની રાજધાની હતી. હવે એનું તમારે સંસ્કૃત વાક્ય છે એ બનાવવાનું છે. કઈ રીતના બનાવશો? તમને શબ્દો આપેલા છે, જો વલ્લભી મૈત્રક રાજધાની અને અસ, હવે એ ઉપરથી તમારે વિભક્તિના પ્રત્યયો લગાવીને વાક્ય સરસ મજાનું બનાવવાનું છે. તો વલ્લભીનું વલ્લભી રહેશે, બરાબર. પછી એમ કહે છે કે મૈત્રકોની, મૈત્રકોની એટલે ત્રીજી વિભક્તિ લાગે ત્યાં, કે મૈત્રકાણામ. ત્યાર પછી રાજધાની, તો રાજધાની અને અસ, હતી એટલે શું થાય? આસીત. હતી ભૂતકાળવાચક હતી શબ્દ હોય ત્યાં શું આવે? આસીત. તો જવાબ શું આવશે અહીંયા? કે વલ્લભી મૈત્રકાણામ રાજધાની આસીત. ત્યાર પછી બીજું છે કે સુદૂર દેશથી લોકો ભણવા માટે આવતા હતા. તો સુદૂર દેશથી, તમને વાત કરેલી છે કે થી શબ્દ હોય, બરાબર, એનો અર્થ એવું થાય કે ત્યાં પાંચમી વિભક્તિ છે. તો શું આવશે ત્યાં? સુદૂરાત દેશાત. શા કારણે બંનેમાં તો આવ્યો? કારણ કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ છે, માટે બેમાં એક સરખું આવે. સુદૂરાત દેશાત. પછી શું છે? લોકો એટલે જનાહા ભણવા માટે એટલે અધ્યયનાર્થમ આવતા હતા. આગચ્છંતિ સ્મ, ભૂતકાળવાચક છે અહીંયા, એટલે આવતા હતા માટે શું થાય? આગચ્છંતિ સ્મ. લાખું વાક્ય બનશે કે સુદૂરાત દેશાત જનાહા અધ્યયનાર્થમ આગચ્છંતિ સ્મ. ત્યાર પછી ત્રીજું વાક્ય છે કે નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા. તો નાગાર્જુન હ, નાગાર્જુન હ પ્રસિદ્ધ હ પંડિત હ આસીત. અસ શબ્દ છે, હતા એટલે શું થાય? આસીત. હતા અને આસીત લખી જ નાખવાનું. નાગાર્જુન હ પ્રસિદ્ધ હ પંડિત હ આસીત. ત્યાર પછી ચોથું છે વેદો ચાર છે. તો વેદાહ ચત્વારહ સંતિ, અહીંયા અસ શબ્દ આપેલો છે. જુઓ, છે છે માટે અસ્તિ ન આવે, કારણ કે વેદો ચાર છે, સંખ્યા જ્યારે વધારે હોય ત્યારે સંધિ આવે. તો વેદ વેદાહ ચત્વારહ સંતિ, બહુવચન થઈ જાય વેદનું, વેદાહ ચત્વારહ સંતિ. પાંચમું છે વલ્લભીનો વિનાશ થયો. તો શું આવશે? વલ્લભીનો, નોની નું ના છઠ્ઠી વિભક્તિ, તો શું આવશે? વલ્લભ્યાહ વિનાશ થયો. તો શું આવે? અભવત. ભૂ શબ્દ આપેલો છે, ભૂ ભવ, બરાબર, ભવતી ગુજરાતમાં થાય વર્તમાન કાળમાં, પરંતુ અસ્તન ભૂતકાળમાં શું થાય? અભવત. વલ્લભ્યાહ વિનાશ અભવત. ત્યાર પછી ગુજરાતીમાં પ્રશ્ન હોય તો તમને બધાને સરસ મજાના આવડે જ છે, કે વલ્લભીમાં કઈ 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું, પ્રશ્ન પૂછાણો ને, એટલે તમને યાદ કીધું હતું, યાદ રાખવાનો 18 વિદ્યાઓ છે કઈ કઈ છે. ત્યાર પછી કહે છે કે વેદો અને ઉપવેદો કેટલા છે. મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી. વલ્લભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા, એમાં જેટલા આચાર્યો તમને ચોથી સદીમાં પાંચમી સદીમાં જે થઈ ગયા એ બધાના નામ તમારે એમાં લખવાના રહેશે. હવે આ રીતે આજનો આપણો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. આ લેક્ચરની અંદર ખાસ, હવે આવતા લેક્ચરની અંદર મળશું ત્યારે તમારે જે
તમને જો કે સમજાવેલું છે વિભક્તિના પ્રયોગો, છતાં પણ આપણે ફરીવાર એકવાર વિભક્તિના પ્રયોગો, ત્યાર પછી સ્મનો પ્રયોગ અને ખાસ કે નીચેના જે ગુજરાતી વાક્યો હોય એમાંથી સંસ્કૃત વાક્યો કઈ રીતે બનાવવા એ પણ થોડી સમજૂતી છે મેળવી લેશું. અને વિભક્તિઓ ખાસ તમને એકવચન દ્વિવચન બહુવચન પ્રમાણે જે પૂછાતી હોય છે ખાલી જગ્યા સ્વરૂપે, એમાં પણ ખાસ તમે કોઠા યાદ રાખશો તો કંઈ પણ તકલીફ પડશે નહીં. એટલે ખાસ એ બધું ધ્યાનમાં રાખજો. અને હોમવર્ક જે સ્વાધ્યાય 8 પ્રશ્નો આપેલા છે, 8-8 પ્રશ્નો છે, તમારે વ્યવસ્થિત તમારી પાકીબુકમાં પહેલાં તમારે બધું જ અનુવાદ લખી નાખવાનો છે પાઠનો, અને ત્યાર પછી 8-8 જે પ્રશ્નો છે એ પણ તમારે વ્યવસ્થિત તમારી બુકની અંદર લખવાના રહેશે.